બાળકોમાં જનરલી શિયાળો આવે છે ત્યારે પથારીમાં પેશાબ થવાનું પ્રમાણ વધી જાય છે. તો શિયાળા દરમિયાન સાંજે 6 પછી જનરલી બાળકોનું લિક્વિડ ઇન્ટેક ઓછો કરાવી દો અને કાળા તલના મુખવાસનું પ્રમાણ રોજિંદા જીવનમાં થોડુંક વધારી દો. મારો એનો પણ સ્પેશિયલ વિડીયો છે, જે જરૂર પડે તો તમે જોઈ શકો છો. મેં જોયું છે નાના બાળકો સ્કૂલે જાય છે તો સરસ મજાના પહેરવાના આવ્યા છે, જેનાથી કાન ઢંકાય એવું તમે કંઈક પહેરાવીને સ્કૂલે લઈ જાઓ. કે મોટા ભાગના પેરેન્ટ્સની ફરિયાદ હોય છે કે બેન મારું બાળક સ્વેટર પહેરતું જ નથી, એને સ્વેટર પહેરવું ગમતું જ નથી. તો મહેરબાની કરીને સરસ અડધી બાયનું તમે થર્મલ લઈ આવો અને એને અંદર ગંજીની જેમ થર્મલ પહેરાવીને ઉપર યુનિફોર્મ પહેરાવો. પણ છાતી રક્ષાયેલી હશે તો બાળકને ચોક્કસ કફ થવાની શક્યતા ઘટી જશે.